હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ એન્જોય ટ્રેડિશનલ રેસિપીઝ. ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન ચાલી રહી છે અને ગાજરનો હલવો ઘરમાં ન બને એવું તો ચાલે જ નહીં. નાના મોટા સૌની ગાજરના હલવાની ડિમાન્ડ બહુ વધી જાય છે. તો ચાલો આજે આપણે ટ્રેડિશનલ રીતથી સ્વાદિષ્ટ એવો ગાજરનો હલવો બનાવીએ. ફ્રેન્ડ્સ, અહીં મેં 5 નંગ ગાજરને સરસ રીતે છોલીને ધોઈ લીધા છે અને છીણી લીધા છે અને એની આ 2 વાટકી જેટલી છીણ તૈયાર કરી છે. તો ચાલો હવે આપણી રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, અહીં મેં ગેસ ચાલુ કરી દીધો છે અને ફ્રાય પેન મૂકી દીધું છે. તો ચાલો હવે આપણે એમાં સૌપ્રથમ ઘી એડ કરીશું. આ મેં દેશી ઘી લીધું છે. લગભગ 1.5 ચમચી જેટલું હું ઘી એડ કરી રહી છું. હવે સૌપ્રથમ આપણે એમાં કાજુના ટુકડાને ફ્રાય કરીશું. આના આછા ગુલાબી રંગના આપણે ફ્રાય કરી લઈશું. અને આછા ગુલાબી રંગના જ આપણે ફ્રાય કરવાના છે. હવે આપણે એને કાઢી લઈશું, પ્લેટમાં લઈ લઈશું. હવે આ જ પેનમાં આપણે લગભગ 4 ચમચા જેટલું ઘી એડ કરીશું. અને એમાં આપણે આ ગાજરની છીણને સાતળી લઈશું, સોતે કરી લઈશું. બે વાટકી છીણ અહીં આપણે લઈ રહ્યા છે. 2 વાટકી છીણ છે આ. એ ખૂબ જ ધીમા તાપે આને આપણે સોતે કરી લેવાની છે સરસ રીતે. અને છીણ આપણી સરસ સંતળાઈ જાય, સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં દૂધ એડ કરીશું. લગભગ 3-1 મિનિટ થઈ ગઈ છે અને આપણી આ ગાજરની છીણ પણ થોડી સોફ્ટ થઈ ગઈ છે. તો આ સ્ટેજ પર હવે આપણે એમાં દૂધ ઉમેરીશું. અહીં મેં 2 કપ ગાજરની છીણની સામે 1 કપ દૂધ લીધું છે. આ દૂધ હું અહીં એડ કરી રહી છું. હવે આપણે થોડું આ રીતે સોતે કરીશું. અહીં આપણે શોર્ટકટ મેથડ થોડી યુઝ કરી રહ્યા છે. તે મુજબ આ છીણને એક સરખી આપણે કન્ટિન્યુઅસ હલાવવાની નથી. એને લગભગ 2 થી 3 મિનિટ થાય પછી જ આપણે પાછી હલાવીશું. ત્યાં સુધી આપણે એને ઢાંકીને ચડવા દઈશું જેથી આપણો સમય થોડો બચી જાય. આ રીતે આપણે એના પર ઢાંકણ ઢાંકી દઈશું અને એને ચડવા દઈશું. લગભગ 3-1 મિનિટ સુધી કરીશું પછી જ આપણે એને હલાવીશું. ફ્રેન્ડ્સ, લગભગ 4-1 મિનિટ થઈ છે અને આ રીતે આપણું દૂધ આમાં ઉકળી રહ્યું છે. ગાજર સરસ રીતે બફાઈ રહ્યા છે અને ફરી પાછું આપણે ઢાંકણ બંધ કરીને આને થવા દઈશું. હજી દૂધ બધું બળી ગયું નથી અને ગાજર પણ બરાબર ચડી નથી ગયા હજી સુધી. એટલે ફરી પાછું આપણે ઢાંકણ બંધ કરીશું અને 5 મિનિટ પછી ફરી આપણે ચેક કરી લઈશું. બધું દૂધ બળી જાય પછી જ આપણે એમાં સાકર અને મલાઈ બંને વસ્તુ ઉમેરીશું. તો હવે પાછું હું ઢાંકણ બંધ કરી રહી છું. ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરીશું કે આપણા ગાજર ચડી ગયા છે કે નહીં. આ રીતે આપણે જોઈ લેવાના છે. ગાજર સરસ રીતે ચડી ગયા છે. દૂધ પણ લગભગ બળી જવા આવ્યું છે. તો હવે આપણે આ સ્ટેજ પર એમાં થોડી મલાઈ એડ કરીશું. આ લગભગ અડધી વાટકી મેં મલાઈ લીધી છે.
આનાથી આપણો હલવો સરસ દાણેદાર બનશે, કણીવાળો કણીદાર બનશે. હવે આપણે સતત હલાવતા રહીશું. આપણા ગાજરની છીણ ચડી ગઈ છે, તેથી હવે આપણે ઢાંકણ ઢાંકવાની કંઈ જરૂર નથી. અને આપણે ઢાંક્યા વગર ખુલ્લો જ આ રીતે સતત હલાવતા રહીને તૈયાર કરીશું. આ સ્ટેજ પર તમે ગેસની ફ્લેમ સ્લો પરથી મીડિયમ પણ કરી શકો છો. અહીં હું ફ્લેમ થોડી હાઈ કરી રહી છું, મીડિયમ ફ્લેમ કરી રહી છું સ્લો પરથી, અને આને સતત હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, ગાજર ઔષધીય ગુણોથી ભરપૂર છે. ગાજરમાં વિટામિન A, B, C, B12, પોટેશિયમ, બીટા કેરોટીન તેમજ ફાઇબર સારા એવા પ્રમાણમાં રહેલું છે. ગાજરમાં વિટામિન A રહેલું હોવાથી તે આપણી આંખોને રક્ષણ આપે છે. ગાજર ખાવાથી કોન્સ્ટિપેશન દૂર થાય છે. ગાજર લોહીની ઉણપને પણ દૂર કરે છે. ગાજરનું નિયમિત સેવન કરવાથી શરદી, ખાંસી, કફ થતા નથી. આમ ગાજર શરીરને ગરમ રાખે છે અને ગાજર ખૂબ જ ઉપયોગી છે આપણા સ્વાસ્થ્યને માટે. તેથી તેનું કોઈપણ સ્વરૂપે સેવન કરવું જરૂરી છે. આ રીતે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરીને એને સતત હલાવતા રહીને આપણે મલાઈ તેમજ દૂધ બધું બાળીને એને ડ્રાય કરીશું. ફ્રેન્ડ્સ, હવે આપણું દૂધ અને મલાઈ સરસ રીતે બળી ગયા છે. તેથી હવે આ સ્ટેજ પર આપણે એમાં સાકર ઉમેરીશું. સાકરનું માપ તમારા મરજી મુજબ લઈ શકો છો, વધતું કે ઓછું. અહીં હું લગભગ પોણી વાટકી સાકર લઈ રહી છું. આ રીતે આપણે સાકર એડ કરી લેવાની અને સતત હલાવતા રહીશું આપણે. ફ્રેન્ડ્સ, આપણો ગાજરનો હલવો બનીને તૈયાર છે. આ રીતે આપણો હલવો સરસ ડ્રાય થઈ ગયો છે. આ સ્ટેજ પર આપણે એમાં 3 નંગ એલચી ઉમેરીશું. આ રીતે એલચી છોલીને મેં ઉમેરી છે. અને થોડા કાજુના ટુકડા ઉમેરીશું અને લગભગ 2 ચમચા જેટલું ઘી ઉમેરીશું. એનાથી હલવાને એક સરસ મજાનું ફિનિશિંગ મળશે અને એનું ટેક્સચર પણ બદલાઈ જશે. આપણો હલવો બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, હલવો ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. આ સ્ટેજ પર હું અહીં ગેસની ફ્લેમ ઓફ કરી રહી છું. તો ચાલો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, ગાજરના હલવાને મેં સર્વિંગ બાઉલમાં લઈ લીધો છે. આપણો હલવો ખૂબ જ ટેસ્ટી બન્યો છે. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો ને તમે પણ ટ્રાય કરજો ને મારા વિડીયોને લાઈક તેમજ શેર કરજો ને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું અવનવી રેસીપી સાથે. ઓકે, બાય, થેન્ક યુ.